હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું વાર તહેવાર માટે એકદમ ટ્રેડિશનલ મીઠાઈ જે છે કોપરા પાક. આ કોપરા પાક આજે આપણે વગર કોઈ આર્ટિફિશિયલ કલર ઉમેરીએ નેચરલી બનાવવાના છે. ચાસણીની ઝંઝટ કર્યા વગર, માવો કે મિલ્ક પાવડર ઉમેર્યા વગર એકદમ ઓછી સામગ્રી યુઝ કરીને આ કોપરા પાક બનાવીશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બનાવવામાં તો એકદમ જ સરળ છે. ફક્ત 15 જ મિનિટમાં આ કોપરા પાક બનીને તૈયાર થઈ જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક નોનસ્ટિક પેન ગરમ કરવા મૂકીશું. એમાં બસ આપણે 1 ટેબલ સ્પૂન જેટલું જ રૂમ ટેમ્પરેચરનું ઘી ઉમેરીશું. હવે આ ઘીને આપણે ઓગાળી લેવાનું છે. આ કોપરા પાક બનાવવામાં આપણે 1 ટેબલ સ્પૂનથી વધારે ઘીનો યુઝ નથી કરવાનો. હવે એની અંદર આપણે 250 ml વાળા 2 કપ જેટલું સૂકા નારિયેળનું જે બારીક છીણ આવે છે એ ઉમેરીશું. ગ્રામમાં માપશો તો 1 કપ છીણ 75 ગ્રામ થાય છે. ટોટલ 2 કપ એટલે કે 150 ગ્રામ આપણે નારિયેળનું છીણ લીધું છે. હવે આ છીણને 2 થી 3 મિનિટ આપણે ધીમા તાપે સતત હલાવતા રહીને શેકવાનું છે. એકદમ આપણે એને લાલ નથી કરવાનું, બસ 2 થી 3 જ મિનિટ એને શેકીશું. પણ આ રીતે સતત હલાવતા રહેવું, નહીં તો નીચેથી એ બળી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે 2 થી 3 મિનિટ મેં એને ધીમા તાપે શેકી લીધું છે અને એનો કલર પણ વ્હાઇટ જ છે. બિલકુલ પણ આપણે એને લાલ નથી થવા દીધું. હવે એની અંદર આપણે 1/3 કપ જેટલી એટલે કે 70 ગ્રામ જેટલી ખાંડ ઉમેરીશું. જેટલા ગ્રામ આપણે કોપરાનું છીણ લીધું હોય એનાથી અડધા ગ્રામ એટલે કે 70 ગ્રામ આપણે ખાંડ ઉમેરી છે. 1/4 કપ જેટલું આપણે દૂધ ઉમેર્યું છે. 3 ટેબલ સ્પૂનની આસપાસ આ દૂધ હશે. થોડીક હવે આપણે એમાં ઘરના દૂધની ફ્રેશ મલાઈ ઉમેરીશું. તો 2 થી 2.5 ટેબલ સ્પૂન જેટલી આની અંદર હું મલાઈ એડ કરું છું. દૂધ અને મલાઈ બંને બાઇન્ડિંગનું કામ કરશે અને કોપરા પાકને સેટ કરવામાં હેલ્પ કરશે. કારણ કે આપણે મિલ્ક પાવડર પણ નથી ઉમેરતા, તો મલાઈ ઉમેરવી ખૂબ જ જરૂરી છે. તમારે જો મિલ્ક પાવડર એડ કરવો હોય તો અડધા કપ જેટલો આ સ્ટેજ ઉપર એડ કરી શકાય છે, પણ પછી તમારે મલાઈ અને મિલ્ક પાવડર થોડું વધારે એડ કરવું પડશે. તો સરસ આપણે દૂધ અને મલાઈને કોપરાના છીણમાં મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ કરી લીધા પછી પણ આ જે મિશ્રણ છે એમાં મને પ્રોપર બાઇન્ડિંગ આવ્યું હોય એવું નથી લાગતું. થોડુંક મિશ્રણ મને સૂકું લાગે છે. તો 1 ટેબલ સ્પૂન જેટલી આની અંદર હું મલાઈ ફરીથી એડ કરું છું. 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલું દૂધ પણ આની અંદર હું ફરીથી ઉમેરું છું. મલાઈ ઉમેરી છે તો છેલ્લે મલાઈમાંથી પણ ઘી છૂટે છે, એટલે બસ આપણે શરૂઆતમાં 1 ટેબલ સ્પૂન જેટલું જ ઘી ઉમેર્યું હતું. હવે જ્યાં સુધી આ મિશ્રણમાં પ્રોપર બાઇન્ડિંગ ના આવી જાય અને મિશ્રણ જ્યાં સુધી ભેગું ના થઈ જાય ત્યાં સુધી 2-3 મિનિટ માટે આપણે હજી એને કૂક કરવાનું છે. તો 2 થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ મિશ્રણ એકદમ પ્રોપર બાઇન્ડ થાય છે અને એકદમ ભેગું થઈ જાય છે. ઘી પણ મલાઈમાંથી થોડું થોડું અલગ થયું છે. તો હવે આપણે આ મિશ્રણને 2 એક સમાન ભાગમાં વહેંચી લેવાનું છે. કારણ કે એક ભાગને આપણે વ્હાઇટ જ રાખીશું અને બીજામાં આપણે નેચરલ પિંક કલર ઉમેરીશું. તો અડધો જે ભાગ છે એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ, કારણ કે પિંક કલર ઉમેરીશું એ પછી એ મિશ્રણને આપણે પેનમાં કૂક પણ કરવું પડશે. તો આ જે વ્હાઇટ ભાગ છે એને આપણે આ રીતે અલગ કાઢી લઈએ. તો અત્યારે આપણે આને સાઈડ ઉપર રાખી દઈએ. હવે જે અડધો ભાગ પેનમાં રહ્યો છે એની અંદર આપણે એડ કરવાનું છે 1 થી 2 ચમચી જેટલો બીટનો રસ. અડધું નંગ બીટ લઈને એને મેં છોલીને એકદમ નાના કાણાવાળી છીણીથી છીણી લીધું હતું આ રીતે. એ પછી હાથથી દબાવીને બધો જ રસ એનો કાઢી લીધો હતો અને રસને પણ એકવાર મેં ગાળી લીધો હતો ગરણીથી. તો રસને આપણે સરસ કોપરાના છીણમાં મિક્સ કરી લઈએ. એકદમ નેચરલ હેલ્ધી કલર છે, તો શરીરને નુકસાન પણ નહીં કરે અને એકદમ કલરફુલ આપણો કોપરા પાક પણ બની જશે. રસ જો થોડો ઓછો લાગે તો કલર લાઇટ લાગે તો બીજો પણ તમે એડ કરી શકો છો. અને 2 થી 3 મિનિટ જ્યાં સુધી મોઇશ્ચર સુકાય નહીં ત્યાં સુધી એને આપણે હવે કૂક કરવાનું છે. કારણ કે બીટના રસમાં પાણીનો પણ ભાગ હોય છે, તો એને સુકાવવો ખૂબ જ જરૂરી છે. તો 2 થી 3 મિનિટ મેં સરસ એને કૂક કરી લીધું છે ધીમા તાપે, અને જે મોઇશ્ચર હતું એ પણ બળી ગયું છે અને બાઇન્ડિંગ પણ પરફેક્ટ છે. આ મિશ્રણ એકદમ લૂઝ કે સૂકું ના હોવું જોઈએ, નહીં તો કોપરા પાક બરાબર સેટ નહીં થાય. તો એલ્યુમિનિયમની એક ટ્રેને ઘીથી ગ્રીસ કરીને આપણે એની અંદર સૌથી પહેલાં જે વ્હાઇટ ભાગ કાઢીને રાખ્યો હતો એને સરસ ફેલાવીને ઇવનલી સેટ કરી લેવાનો છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે મિશ્રણ ગરમ હોય ત્યારે જ એને ફટાફટ આ રીતે સ્પ્રેડ કરી લેવાનું છે. ક્વોન્ટિટી વધારે નથી એટલે મેં અડધા ભાગમાં જ એને ફેલાવ્યું છે. તો એક લેયર સરસ સ્પ્રેડ કરી લીધા પછી જે પિંક મિશ્રણ હતું એને પણ આપણે એડ કરીને સરસ એ લેયરને પણ આપણે ઇવનલી સ્પ્રેડ કરી દઈએ. એ પછી આપણે 5 મિનિટ એને પંખા નીચે ઠંડુ થવા દેવાનું છે. એકદમ ગરમ ગરમ હોય ત્યારે આપણે એના ઉપર વરખ નહીં લગાવીએ. થોડું ઠંડુ થાય એ પછી આપણે એના ઉપર સિલ્વર વરખ લગાવીને એને ગાર્નિશ કરી લઈશું. જો તમારી પાસે સિલ્વર વરખ ના હોય તો ઝીણા સમારેલા ડ્રાયફ્રૂટથી પણ ગાર્નિશ કરી શકાય છે. તો વરખ જ્યાં ના લાગ્યો હોય ત્યાં પણ લગાવી દેવાનું છે અને ફ્રીજમાં એને સેટ કરવા રાખવાનું છે. તો 20 મિનિટ આ કોપરા પાકને મેં ફ્રીજમાં સેટ થવા દીધો હતો. એ પછી આપણે આ રીતે એને કટ કરી લઈશું.
જો તમારી પાસે સમય વધારે હોય તો 1-2 કલાક પણ તમે એને ફ્રીજમાં રાખી શકો છો, તો કોપરા પાક એકદમ પ્રોપરલી સેટ થઈ જશે. તો હવે આપણે એના જે પીસીસ છે એને બહાર કાઢી લઈએ અને એક પ્લેટમાં આપણે એને સર્વ કરી લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો કોપરા પાક બન્યો છે. એકદમ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ ગયો છે. તો એક પીસ અહીંયા હું તમને નજીકથી પણ બતાવું છું કે એમાં કેટલા સરસ લેયર બન્યા છે. ખાવામાં પણ એકદમ સોફ્ટ અને ટેસ્ટી લાગે છે. તો આ કોપરા પાકની રેસીપીને તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. પાસે આવેલા બેલ આઇકનને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો મારી હિન્દી ચેનલ ઉપર જઈને જોઈ શકો છો, જેની લિંક મેં વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.